હેલો નમસ્કાર ફ્રેન્ડ્સ, વ્હીકલ અપડેટ વિથ આર કેમ બધા મિત્રોનું સ્વાગત છે। તો મિત્રો આજે આપણી ચેનલ ઉપર ટીવીએસ મેક્સ 100 બાઇક આવશે, જેને મિત્રો નીરવભાઈને વેચવાનું છે। તો મિત્રો દવા છાંટવા માટેનું બાઇક છે। તો મિત્રો આ બાઇક વેચવાનું છે, પોપ સાથે છે, ફિટિંગ કમ્પ્લીટ। તો મિત્રો બાઇકની શું કિંમત છે, ક્યાં જોવા મળશે, અને મિત્રો નીરવભાઈનો મોબાઈલ નંબર વિડીયોમાં આગળ વાત કરીએ। તો મિત્રો વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય। અને જો મિત્રો આપણી ચેનલ ઉપર તમે કોઈ પણ જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલ છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલ છે। અને મિત્રો જાહેરાત બિલકુલ ફ્રી છે, કોઈ પણ પૈસા લેવામાં આવતા નથી। અને મિત્રો વિડીયો શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો દવા છાંટવા માટેનો પંપ સાથે બાઇક લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે। અને મિત્રો આપણે ટીવીએસ મેક્સ 100 બાઇકની વાત કરીએ કન્ડિશનની, તો તમે જોઈ શકો છો મિત્રો તે પ્રમાણે કન્ડિશન છે, એકદમ સારી કન્ડિશન છે। એન્જિનની 100% વર્ક કરે છે, હાલમાં જ બનાવેલું એન્જિન છે, એન્જિનમાં કોઈ પણ ખરાબી નથી, એક જ કિકમાં સ્ટાર્ટ થઈ જશે તેવું માલિકનું કહેવું છે। સુપર બાઇક છે, પંપ સાથે છે, પંપ પણ નવો છે, બાઇકમાં તમને પંપ સાથે મળશે અને ખૂબ જ ઓછી કિંમતમાં મિત્રો બાઇક વેચવાની છે। તો મિત્રો વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય। તો મિત્રો આપણી ચેનલ પર જો તમે પહેલી વાર હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરજો મિત્રો। અને ઇન્સ્ટાગ્રામ પેજ પર ફોલો કરી દેજો, ત્યાં પર તમને દરરોજ વિડીયોની અપડેટ મળતી રહેશે। તો મિત્રો ઇન્સ્ટાગ્રામ પેજની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે। થેન્ક યુ ફ્રેન્ડ્સ। તો ફ્રેન્ડ્સ આપણે વાત કરીએ સુઝુકી બાઇકના માલિકની, તો માલિકનું નામ નીરવભાઈ છે। અને મિત્રો નીરવભાઈએ બાઇકની કિંમત રાખેલ છે 13,000 રૂપિયા, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે। તો મિત્રો આપણે નીરવભાઈના મોબાઈલ નંબરની વાત કરીએ તો આ પ્રમાણે છે 70 468 36 2 72। નીરવભાઈનો મોબાઈલ નંબર છે, 13,000 રૂપિયા બાઇકની કિંમત રાખેલ છે। અને મિત્રો આ બાઇક તમને જોવા મળશે તાલુકો જિલ્લો પોરબંદર, ગામ વડાળા। તો મિત્રો નામ નીરવભાઈ, નીરવભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલ છે। તો જે પણ કોઈ પણ મિત્રો સુઝુકી બાઇક લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે નીરવભાઈનો કોન્ટેક્ટ કરવો। જય વસરાજ ફ્રેન્ડ્સ।